વાત કરીએ, ઉનાળો શરૂ થતાની સાથે જ પીવાના પાણીની બુમરાણ ઉઠવા પામે છે ત્યારે નવસારીના મોવાસાના લોકો મીઠા પાણી માટે વલખા મારી રહ્યા છે અને આસપાસના ગામના કુવામાંથી ગામની મહિલાઓ દીકરીઓ પાણી ભરવા જવા મજબૂર બને છે. આ છે નવસારીના ગણદેવી તાલુકાનું છેવાડાનું મોવાસા ગામ, જ્યાં આઝાદીના 70 વર્ષે પણ સરકાર મીઠું પાણી આપી શકે નથી. વર્ષ 2011માં રાજ્ય સરકાર દ્વારા મીઠા પાણી માટે 99 લાખના ખર્ચે એક્સપ્રેસ પાઇપલાઇન નાખી, છતાં લોકોને પાણી મળ્યું નથી. મીઠું પાણી ન મળતા ગામની દીકરીઓ મહિલાઓ માસા ગામે કુવામાં પાણી ભરવા જાય છે. પાણીના કારણે ગામના યુવકોને કોઈ છોકરી આપતા નથી અને પાણીનો પ્રશ્ન લગ્નમાં વિલંબ કરે છે. અમે મજૂરી કામ કરીએ અને મજૂરી કામથી આવીએ, પછી અમે પાણી ભરવા માટે અહીંયા માસા સુધી આવીએ. પછી અમારા છોકરાઓ ભણતર અભ્યાસક્રમ ચાલુ મૂકીને અહીંયા પાણીની તકલીફના કારણે અહીંયા પાણી કૂવાના પાણી લેવા આવે. અમારા ગામમાં પાણીની તકલીફ છે અને વર્ષોથી અમે બીજા ગામમાંથી પાણી લાવીએ છીએ. રોજના એમ અમારી તકલીફ વધતી જાય છે, તો અમને કોઈ છોકરી આપવાનો હોય તો અમારા માટે મુશ્કેલીનો વિષય બની જાય છે એમ. ગામના 200 પરિવાર પાણી ખરીદીને જીવન ગુજારી રહ્યા છે. મહિલાઓ કુવાનો સહારો લઈ પગના તળિયા ઘસી પરિવારની તરસ છીપાવી રહે છે. ધારાસભ્યથી લઈ સાંસદ સુધી રજૂઆત, છતાં કોઈ પગલા લેવાયા નથી. હજુ સુધી અમે આ પીવાના પાણીથી વંચિત છીએ. આ પીવાનો પાણીનો જો કંઈક આપના થકી હલ થઈ જાય તો અમે મતલબ આ ગામ ઘણું આનંદમય મંગલમ થઈ જાય. રજૂઆત તો અમે કરી ચૂક્યા છે ઘણી વાર, અમારા ધારાસભ્યને પણ રજૂઆત કરેલી છે કે આ પાણીનો પ્રશ્ન અમને મેઇન છે. પછી અમે સાંસદ સુધી બી પહોંચેલા છે કે અમારે મોવાસા ગામમાં નથી.